हेलो एवरीवन, माय सेल्फ डॉक्टर पडियार वेलकमिंग यू टू साइनअप्स फिजियोथेरापी एंड पेन मैनेजमेंट, लीव हेल्दी स्टे हेल्दी। आजना वीडियोनु टाइटल जोईने तमने समझाई ज गयुं हशे कि आजनो वीडियो कया टॉपिक पर छे। घरमां ज्यारे कोई व्यक्ति ने कोरोना पॉजिटिव आवे त्यारे शुं करवुं। कोरोना पॉजिटिव पेशेंट ने घर में एक रूम में आइसोलेट कर देव, घरना बधा व्यक्तिए मास्क पहेरवुं, आ बधी बाबतो आपणने ख्याल ज छे। आजना वीडियो में आपणे जोईशुं के कोरोना पॉजिटिव व्यक्ति ने ज्यारे आपणे आइसोलेट करीए छीए अथवा तो एक रूम में अलग राखीए छीए, त्यारबाद तेनुं मॉनिटरिंग केवी रीते करवुं, एटले के पेशेंटनी कंडिशन इम्प्रूव थाय छे अथवा तो तकलीफ वधी रही छे ते आपणे केवी रीते चेक करीशुं, तेमज पेशेंटनी कंडिशन ने इम्प्रूव करवा माटे आपणे बीजुं शुं करी शकीए ते आजना वीडियो में आपणे जोईशुं। तो सौ प्रथम आपणे जोईए पेशेंटनुं मॉनिटरिंग केवी रीते करीशुं। आपणे मेन बे पेरामीटर ध्यान में राखवाना छे, एक छे SpO2 एटले के ऑक्सिजन लेवल अने बीजुं छे टेम्परेचर एटले के फीवर। SpO2 अथवा तो ऑक्सिजन लेवल चेक करवा माटे आपणे पल्स ऑक्सीमीटरनो यूज़ करीशुं। SpO2નું લેવલ અથવા તો ઓક્સિજન લેવલ 94થી ઉપર રહેતું હોય તો આપણે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, અને SpO2 અથવા તો ઓક્સિજન લેવલ જો 94ની નીચે રહે તો આપણે તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક સાધવો જોઈએ। બીજું પેરામીટર છે ટેમ્પરેચર અથવા તો ફીવર। ટેમ્પરેચરને માપવા માટે આપણે થર્મોમીટરનો યુઝ કરીશું। આપણે સિમ્પલ થર્મોમીટરનો પણ યુઝ કરી શકીએ છીએ, અને જો તમારી પાસે થર્મલ ગન હોય તો તમે થર્મલ ગનની મદદથી પણ ટેમ્પરેચરને મેઝર કરી શકો છો। નોર્મલ ટેમ્પરેચરની વાત કરીએ તો નોર્મલ હ્યુમન ટેમ્પરેચર ડિગ્રી સેલ્સિયસમાં 37 ડિગ્રી સેલ્સિયસની આસપાસ હોય તો એ નોર્મલ છે, અને ફેરનહીટમાં વાત કરીએ તો ફેરનહીટમાં 97થી 99 ડિગ્રી ફેરનહીટ 99 ફેરનહીટ સુધી નોર્મલ ટેમ્પરેચર છે। જો આ લેવલથી ટેમ્પરેચર બહુ વધારે રહેતું હોય અને દવા લીધા પછી પણ ટેમ્પરેચર ઉતરતું ના હોય, કન્ટિન્યુઅસ હાઈ રહેતું હોય, તો આપણે ડૉક્ટરની મદદ લેવી જરૂરી બને છે। જો SpO2 લેવલ કન્ટિન્યુઅસ 94ની નીચે રહેતું હોય અને ટેમ્પરેચર લેવલ દવા લીધા પછી પણ ડાઉન ના થતું હોય અને કન્ટિન્યુઅસ હાઈ રહેતું હોય, તો આપણે તાત્કાલિક ઇમરજન્સી હેલ્પલાઇન નંબર 104 અથવા 108ની મદદ લઈ શકીએ છીએ, અને ડૉક્ટરની સલાહ મુજબ આપણે દવા અથવા તો સારવાર ચાલુ કરવી જરૂરી બને છે। હવે આપણે જોઈએ પેશન્ટની કન્ડિશન ઇમ્પ્રૂવ કરવા માટે આપણે શું કરી શકીએ। તો સૌથી અગત્યનું છે નાસ લેવો અથવા તો સ્ટીમ ઇન્હેલેશન। કોરોના દર્દીને ખાંસીની તકલીફ રહેતી હોય છે, કારણ કે કોરોનામાં મેઇન ફેફસામાં ઇન્ફેક્શન થતું હોય છે। નાસ લેવાથી ફેફસામાંથી કફ છૂટો પડે છે, અને કફ જ્યારે બહાર નીકળી જાય ત્યારબાદ પેશન્ટને શ્વાસ લેવામાં પડતી તકલીફ પણ ઓછી થઈ જતી હોય છે। આથી નાસ લેવો ખૂબ જ અગત્યનો છે। દિવસમાં 5-6 વાર નાસ લઈ શકાય, અને નાસ લેતી વખતે તમે તેમાં કોઈ બામ અથવા તો વિક્સ એમાં એડ કરી શકો છો। હવે બીજું આપણે ફોલો કરવાનું છે બ્રીથિંગ એક્સરસાઇઝ। બ્રીથિંગ એક્સરસાઇઝ અથવા તો પ્રાણાયામ દિવસમાં 2 વાર 5-10 મિનિટ કરવાની છે। બ્રીથિંગ એક્સરસાઇઝ કરવાથી ફેફસાની કેપેસિટી વધે છે, અને આપણને શ્વાસ લેવામાં પડતી તકલીફ પણ ઓછી થાય છે। ત્રીજું મેઇન ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે એ છે સાયકોલોજિકલ સપોર્ટ। કોરોના દર્દી જ્યારે કોરોના પોઝિટિવ રિપોર્ટ આવે છે ત્યારે કોરોના થયાના ડરથી જ ગભરાઈ જતા હોય છે, અને તેના લીધે ગભરાહટથી પણ ઘણીવાર ઓક્સિજન લેવલ જે છે એ ડાઉન થઈ જતું હોય છે, અને પેશન્ટ ઘણીવાર ડિપ્રેશનમાં પણ જતા રહે છે। તો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આવા પેશન્ટ્સને, કોરોના પોઝિટિવ પેશન્ટ્સને આપણે પૂરેપૂરો સાયકોલોજિકલ સપોર્ટ પૂરો પાડીએ, તેમને બિલકુલ ગભરાવા ના દઈએ, તે ખાસ જરૂરી છે। આપણે એકબીજાથી ડિસ્ટન્સ રાખવાનું છે થોડા દિવસ માટે, પરંતુ એવું નથી કે આપણે એકબીજા સાથે સંપર્ક તોડી નાખીએ, આપણે કનેક્ટેડ રહેવું ખૂબ જ જરૂરી છે। સ્ટે ડિસ્ટન્ટ બટ કનેક્ટેડ। આશા રાખું છું આ વિડીયો તમને ખૂબ જ મદદરૂપ બની રહેશે। વિડીયોને વધુમાં વધુ જરૂરિયાતમંદ લોકો સાથે શેર કરો, જેથી આ ઇમ્પોર્ટન્ટ માહિતી વધુમાં વધુ લોકો સાથે પહોંચે। થેન્ક યુ।